Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. આપણે ચાલુ કરીએ ને એ પહેલા એક ખાસ વાત કરી દઉં તમને. આ પ્રાર્થના અમે નથી કરતા, આપણે કરીએ છીએ. Remember, there's a difference between us. અમે એકલા કરશું ને તો એ ભજન પબ્લિક સાંભળે, આપણે ભેગા કરીએ ને એ ભગવાન સાંભળે. આટલો ફેર છે. તો આપણે કરીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. सीताराम सीताराम सीताराम, सीताराम सीताराम सीताराम, सीताराम सीताराम सीताराम, सीताराम सीताराम सीताराम. राधे श्याम राधे श्याम राधे श्याम, राधे श्याम राधे श्याम राधे श्याम, राधे श्याम राधे श्याम राधे श्याम, राधे श्याम राधे श्याम राधे श्याम. हरि ओम हरि ओम हरि ओम, हरि ओम हरि ओम हरि ओम, हरि ओम हरि ओम हरि ओम, हरि ओम हरि ओम हरि ओम. भोलानाथ भोलानाथ भोलानाथ, भोलानाथ भोलानाथ भोलानाथ, भोलानाथ भोलानाथ भोलानाथ, भोलानाथ भोलानाथ भोलानाथ. साई राम साई राम साई राम, साई राम साई राम साई राम, साई राम साई राम साई राम, साई राम साई राम साई राम. जलाराम जलाराम जलाराम, जलाराम जलाराम जलाराम, जलाराम जलाराम जलाराम, जलाराम जलाराम जलाराम. हरे कृष्णा कृष्णा कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. સૌને જય શ્રી કૃષ્ણ. આજે આપણે આગળ શીલાબેન મહેન્દ્રભાઈ વીબી વાળા કેમ પાછળ બેઠા છે? આગળ બોલાવી લ્યો જરાક. મહેન્દ્રભાઈ વીબી વાળા પાછળ બેઠા, પ્લીઝ આગળ બોલાવી લ્યો. આજે આપણે આગળ પૂજ્ય શીલાબેન દત્તાણીના આત્માના શાંતિ અને પ્રાર્થના કરવા માટે ઉપસ્થિત થયા છીએ. But always understand, why do we pray, how do we pray, and who do we pray for? Very important to understand. આને અન્ડરસ્ટેન્ડ કરવું હોય ને તો તમારે સમથિંગ કોલ MBA અન્ડરસ્ટેન્ડ કરવું પડે. MBA, માઇન્ડ બોડી અને આત્મા. એવરી લિવિંગ ક્રિએચર પાસે માઇન્ડ હોય, બોડી હોય અને આત્મા હોય તો જ ફંક્શન કરી શકે, નકર ના કરી શકે. વોટ ઇઝ ડેથ? when the આત્મા અને બોડી છૂટો પડી જાય ને એને ડેથ કહેવાય છે. And when that happens, the mind stops functioning. હવે you have to understand one thing, કે where does the body come from? કોઈ પણ બેબીનો બર્થ થાય, તમે એને ખાવાનું આપો તો જે બેબી ગ્રો થાય. That means every food comes from the earth. That means in a reality, the body is made of earth. અને બોડી જાય ક્યાં? ક્રિમેશન થાય એટલે તમને એસિડ આપશે, તમે પધરાવી દેશો. અને વોલ્યુમ જ લોકો ને, અને વોલ્યુમ લોકો ના
So body comes from the earth, goes back into the earth. બાકી શું રહ્યું? આત્મા. We have to pray for Atma because Atma has got something called Vasna. તમે જોજો, નોટિસ કરજો, ઘણા માણસો એટલા સારા હોય ઘણી વખત તો એ દુઃખી હોય, અને ઘણા માણસો એટલા ખરાબ હોય તો એ સુખી હોય. વાય? ખરાબ માણસ સુખી હોય છે એનું કારણ એ છે કે એના પાસ્ટ લાઈફના કર્મ એ ભેગો લઈને આવે છે, અને સારો માણસ દુઃખી હોય છે એના પાસ્ટ લાઈફના ખરાબ કર્મ લઈને આવે છે. And it's built up in chapter 15, slok 8, that when the Atma migrates from one body to the next body, it carries with it the intellect, the thoughts of this life into the next life. So the purpose of the prayer is that Atma has something called Vasna, which is made of three things: unfulfilled desires, karma, and attachment. So the whole purpose, આજે શું છે આપણે પ્રાર્થના કરવાનો કે એની વાસના બધી ઓગળી જાય. કેમ જાણે on a nice hot day ઓચિંતાનું અંધારું થઈ જાય. Why? No fault of the sun, the black clouds has come in front of the sun. એવી રીતના આ આત્મા પણ બહુ પ્યોર હોય છે, પછી એના પાછી આ બધી વાસના બિલ્ડઅપ થઈ જાય. તો કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજિગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયાર વૃંદે પવન ભવાની સહિતમ નમે. હે ભગવાન, જેવી રીતના અમે આરતી પર કપૂર મૂકીએ અને સાવ ઓગળી જાય છે, એવી રીતના આજની પ્રાર્થનામાં તેમની વાસના બધી ઓગળી જાય એવું અમને કરી દેજો. હવે આપણો સ્ટેટ ઓફ માઇન્ડ બરાબર ના હોય તો we got to take deep breath in, chant Om 3 times, 5 વસ્તુ માગીને પછી આપણે પ્રાર્થનામાં જોડાઈએ. સૌથી પહેલા ભગવાન પાસે માગવાનું છે કે અમે અમારા હૃદયના શબ્દથી આ પ્રાર્થના કરીએ તેવું અમને કરી દેજો. મને લાસ્ટ કોઈ છોકરા આવીને પૂછ્યું, what is the difference between the words of the mouth and the words of the heart? મને સમજાવ્યું. મોઢાના શબ્દ કેવાય કહો છે, હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી, સિંગિંગ ટુ ઇમ્પ્રેસ. મોઢાના શબ્દ હે નાથ જોડી હાથ, this is the difference. But God is not interested in your quality. Remember, He is interested in your power. Number 2, એને best journey આપજો. Number 3, knowingly or unknowingly, if કોઈ દિવસ આપણાથી એને કંઈ દુઃખ પુગાડી ગયું તો આજની પ્રાર્થનામાં આપણે ક્ષમા માગી શકીએ છીએ આપણા માટે. Number 4, make sure we don't get entangled in any material thoughts. Number 5 is our ego. Make us completely egoless so that we can do the prayer of forgiveness. તો 3 વાર ઊંડો શ્વાસ લઈ ઓમકાર કરી આ 5 વસ્તુ માગીને આપણે પ્રાર્થનામાં જોડાઈ જઈએ. ઓમ શ્રી ગણેશાય નમઃ. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુરે સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ હરિ ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષીયમામૃતાत्. મૃત્યુંજય મહાદેવ ત્રાહિ નામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનમ. યા તે રુદ્ર શિવા તનુર્ઘોરા પાપકાશિની તયા ન તનુવા સંતમયા ગિરિશમ તાબિચકસી. પેજ નંબર 29 અબ સોંપ દિયા. બધા પ્લીઝ સાથે બોલજો. આપણે પાછું યાદ કરાવું છું, અમે નથી કરતા, આપણે કરીએ છીએ. પ્લીઝ, આપણે કરીએ છીએ. अब सोपति याद जीवन का सब भाग तुम्हारे हाथों में,
सब भार तुम्हारे हाथों में, हे जीत तुम्हारे हाथों में, और हार तुम्हारे हाथों में, और हार तुम्हारे हाथों में। मेरा निश्चय बस एक यही, एक बार तुम्हें पा जाऊं मैं, एक बार तुम्हें पा जाऊं मैं, अर्पण कर दो दुनिया भर का सब प्यार तुम्हारे हाथों में, सब प्यार तुम्हारे हाथों में। जो जग में रहूं तो ऐसे रहूं, जो जल में कमल का फूल रहे, जो जल में कमल का फूल रहे। मेरे सब गुण दोष समर्पित हो, करतार तुम्हारे हाथों में, भगवान तुम्हारे हाथों में। यदि मानव का मुझे जन्म मिले, तो तव चरणों का पुजारी बनूं, तो तव चरणों का पुजारी बनूं। इस पूजक की एक एक रग का होता तुम्हारे हाथों में, होता हमारे हाथों में। जब जब संसार का कैदी बनूं, निष्काम भाव से कर्म करूं, निष्काम भाव से कर्म करूं। फिर अंत समय में प्राण तजू, निराकार तुम्हारे हाथों में, साकार तुम्हारे हाथों में। मुझ में तुझ में बस भेद यही, मैं न रहूं तुम नारायण हो, मैं न रहूं तुम नारायण हो। मैं हूँ संसार के हाथों में, संसार तुम्हारे हाथों में, संसार तुम्हारे हाथों में। अब सौंप दिया इस जीवन का सब भार तुम्हारे हाथों में, सब भार तुम्हारे हाथों में है, जीत तुम्हारे हाथों में, और हार तुम्हारे हाथों में, और हाँ हाथों में। अब सौंप दिया जीवन तुम्हारे हाथों में। श्रीमद् भगवद गीता चैप्टर नंबर 7 એ સમજાવે છે, a wise person is the one who does what he says. A wise person is the one who does what he says. So अब सौंप दिया આપણે ગાયું meaning શું થાય? God, I have totally surrendered myself to you. Then chapter 8 slok 7, Krishna is asking you, do you have a spare wheel in your car? You got a spare wheel in your car? Why? You use it only when there's a puncture. Otherwise, you don't use it. Na? But you use steering all the time. Na? God says, do not use me as the spare wheel. જ્યારે જરૂર પડે ત્યારે મને બોલાવો. Use me as a steering wheel. अब सौंप दिया जीवन तुम्हारे हाथों में. I've surrendered myself to you completely. You use me as your
steering wheel. Another very important, chapter 5, slok 10. अब जो जग में रहूं तो ऐसे रहूं जो जल में कमल का फूल रहे. Lotus grows from that muddy water, but never ever the mud of the lotus can dirtify the mud of the water can ever dirtify the lotus. What is this teaching us? We cannot live without the worldly people, but we have to make sure that bad habits never touches us. Like example, a painter decided to draw the picture of the best person in the town. He found one. After 5 years, he decided to draw the picture of the worst person in the town. He found one. When the worst person entered the studio, he રડવા માંડ્યો આટલું બધું. કેમ રડે છે? 5 years ago હું જ હતો. From the best person to worst person કઈ રીતે થઈ ગયો? કુમતિ નિવાર સુમતિ કે સંગી હનુમાન ચાલીસામાં આવે છે ને. કુ એટલે bad, મતિ એટલે બુદ્ધિ, નિવાર remove from your friend circle people with bad habits. અને સુમતિ કે સંગી સુંદર મતિ બ્યુટીફુલ માઇન્ડેડ પીપલ સાથે તમે સંગ કરો. હા કે છે તમારા છોકરાઓ કહી દઉં છું ક્યાં જાય છે એના કરતા કોની સાથે જાય છે એ બહુ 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 મહત્વનું છે. જબ જબ મેં સંસાર કા કેદી બનું નિષ્કામ ભાવ સે કર. What does this mean? Supposing you decide to go to the mandir this Sunday. All of a sudden Friday ના કોઈ પૈસાવાળાનો ફોન આવે, બાના અમારે ત્યાં પાર્ટી છે મોટી, તો આવજે ને, બધા બહુ મોટા મોટા માણસો આવવાના છે. મંદિરને લાત મારી દીધી. પાછું 2-3 વીક મંદિરે માથે. એટલે that means you actually become a prisoner of the material people. આ ન થવું જોઈએ કે છે ભગવાન. આપણે શંકર ભગવાન એક માળા કરી લઈએ. એના શબ્દ છે ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ આમાં 6 વખત આવે છે ઓમ નમઃ શિવાય. પણ કેવી રીતે બોલવાની છે? હું હમણાં ચાલુ કરી દો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. Not like that. Not like that at all. એક ભજન છે, દુર્યોધન કો મેવા ત્યાગ્યો સાગ વિદુર ઘર ખાઈ. Do you know what this bhajan means? Duryodhan was the cause of the Mahabharata war. Very jealous. દુર્યોધન કો મેવા ત્યાગ્યો. મેવા એટલે દુર્યોધન પ્રસાદ જે હતો ને ત્યાગ્યો, કૃષ્ણએ છોડી દીધો. એને ગયા હતા 56 types of food, golden cutlery, big palace. છોડી દીધો. Because અંદર ભાવ નતો. તમે ત્યાં કોઈક હું આવું ફોર એક્ઝામ્પલ, તમે સોફા પર બેઠા બેઠા પગ ચડાવીને તમારે કામ કરવાનું પાણીનો ગ્લાસ આપી દો અને ડાઇનિંગ ટેબલ ઉપર જમાડી દો અને ચાય આપી દો, તમે બેઠા રહ્યો, હું બીજી વાર આવું? દેટ મીન્સ તમારે દેવું છે પણ અંદર ભાવ નથી. બીજી વાર ના આવું ને. એટલે કૃષ્ણએ છોડી દીધું કે દુર્યોધને ત્યાં ભાવ નતો. અને સુત ક્યાં ગયા? સાગ વિદુર ઘર ખાઈ. વિદુરજી અ સેન્ટલી પર્સન, નાનકડું હટ, ત્યાં જઈને ગયા. ત્યાં શું થયું ખબર છે? કેળા પડ્યા હતા, બનાનાસ. એના વાઈફ એટલા એક્સાઇટેડ થઈ ગયા કે બનાના ખોલી ને પોતે બનાના ખાઈ જાય ને મિસ્ટેકમાં એક્સાઇટેડમાં કૃષ્ણને છાલ આપી જાય. તો એ કૃષ્ણ પ્રેમથી ખાય. તો એ કૃષ્ણ પ્રેમથી ખાય. વોટ ઇઝ ધીસ ટીચિંગ યુ? ઇઝ નોટ ઇન્ટરેસ્ટેડ ઇન યોર ક્વોલિટી, ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન યોર ભાવ, અંદરનો ભાવ. આખી ગીતાજીમાં અર્જુનને કૃષ્ણ એકવાર પૂછ્યું છે સવાલ, કૃષ્ણ એવરીથિંગ ઇઝ યોર્સ ઇન ધીસ વર્લ્ડ, so what can I give you? Whatever I give you will be yours. હા, તો જયંતિભાઈને ઘરે હું જાઉં, એનું પેકેટ પડ્યું હોય, એના પેકેટમાંથી 10 પાઉન્ડ કાઢી અમને એના વાઈફનું પ્રેઝન્ટ આપી દઉં, કેવું થાય? એનું જે આપ્યું ને મને. તો કૃષ્ણ અર્જુન આ ક્વેશ્ચન પૂછ્યો છે કૃષ્ણને. એટલે કૃષ્ણ જવાબ આપ્યો છે, એવરીથિંગ ઇઝ માઇન, બટ 2 વસ્તુ તમારી છે. તમારું જે મન છે ને, તમે મનથી આપો છો કે મન વગર આપો છો એ તમારે ડિસાઇડ કરવાનું છે. તમારો હૃદયનો ભાવ છે ને, આ 2 તમારું છે. એટલે આ માળા મહેરબાની કરી આપણે એકદમ ભાવથી આપવાની છે. કારણ કે જીવ શિવને શરણે જાય છે. અને કાલે જ શિવરાત્રી છે. ઇન્ડિયામાં તો બંધ કાલે શિવરાત્રી થઈ ગઈ ને, 12 વાગી ગયા ને ઇન્ડિયામાં. સો રિયલી સ્પીકિંગ જોવા જઈએ, એક રિયાલિટી આપણે શિવરાત્રીના દિવસે આ પ્રાર્થના કરીએ છીએ, વિચ ઇઝ સો ગુડ. તો બધા પ્લીઝ પાછું યાદ કરાવું છું, આ પ્રાર્થના અમે નથી કરાવતા, આપણે કરાવીએ છીએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય. ઓમ
Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Namah Shivaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya, Namah Shivaya. Om Parvati Patye Har Har Mahadev. આપણે પેજ નંબર 20 ઉપર જાય છે હનુમાન ચાલીસામાં. અગેન હમણાં ચાલુ કરી દો. શ્રી ગુરુચરણ સરોજ નિજ મન મુકુર સુધાર. થઈ ગયા. ઓ અમે તો આજે હનુમાન ચાલીસા બોલી લીધા. તમે વેડિંગ એનિવર્સરી હોય ને તો એ હનુમાન ચાલીસા બોલો, બર્થડે હોય તો એ બોલો, મકાન હોય ને તો એ બોલો. પણ આજે ભાવ જુદો છે. આજે 2-3 વસ્તુમાં સમજવાની છે. એક તો પેલા સંપુટ કરવાનું છે. આપણે અંજુ શ્રીરામ જય રામ જય જય રામની ધૂન કરી પછી વચમાં હનુમાન ચાલીસા, પછી એન્ડ અપ વિથ શ્રીરામ જય રામ, એટલે સેન્ડવિચિંગ હનુમાન ચાલીસા બિટવીન ધ રામના નામ પેલા. બીજું તમારે એક વેરી ઇમ્પોર્ટન્ટ ચોપાઈ સમજવા છે. પ્રભુ મુદ્રિકા મેલી મુખમાં અહીં જલ્દી લાંદી ગઈ અજરજ નહીં દુર્ગમ કાજ ગત કે જે તે સુગમ અનુગ્રહ તુમરે તે આ શું છે? સીતાજી વોઝ કિડનેપ્ડ, હનુમાન વોઝ
cross over the ocean to find Mother Sitaji. Ram had given him a ring. એને ખબર હતી કે સીતાજી ભરોસો નહીં કરે. આ વીંટી લઈ જશે ને તો કદાચ ભરોસો કરશે. હનુમાને એ વીંટી એની જીભ ઉપર મૂકી. પ્રભુ મુદ્રિકા મેલી મુખમાં અહીં જીભ ઉપર મૂકી. ત્યારે દરિયો ઓળંગતા હતા. તો શું થયું? દુર્ગમ કાજ જગત કે જેતે, એટલે ઇમ્પોસિબલ ટાસ્ક પોસિબલ થયું. અને સુગમ અનુગ્રહ તુમરે દે. સુગમ એટલે ઇઝી થઈ ગયું. અનુગ્રહ એટલે એના પર પ્રભુની કૃપા. આટલું તો ટ્રાન્સલેશન છે. આપણે શું? આ તો બધી વર્ષો પહેલા વાત થઈ હતી. એમાં આપણે શું? આપણે છે. આપણે આખું લાઈફ ફ્રોમ બર્થ ટુ ડેથ એક દરિયો જોડંગે છે. When we are die, we are on this side of the ocean. Sorry, when we are born, we are on this side of the ocean. When we die, we are on the other side of the ocean. આપણે હનુમાનજીએ એની જીભ ઉપર વીંટી મૂકી રામની આપણને એ શીખવાડ્યું કે તમારી જીભ ઉપર પણ જો કન્ટિન્યુઅસલી ભગવાનના નામ હોય તો તમારી લાઈફમાં પણ ઇમ્પોસિબલ પોસિબલ થઈ જાય અને સુગમ અનુગ્રહ ઇઝી થઈ જાય અને તમારા પર પ્રભુની કૃપા મળે. દાખલા તરીકે તમે પેટ્રોલ ભરાવતા હો, ગેરંટી યુ મોંઘામાં મોંઘી રોલ્સ રોયસ આવે, તમારી નજર એ ગાડી ઉપર જવાની, એના કરતાં વધારે નજર એમાંથી કોણ ઉતરે છે એની બદલેમાં બોલી રાખો ને તમે ભગવાનના નામ. નથી તમને પૈસા પડ્યા, નથી તમારો સમય બગડ્યો. હાવ મફત આટલું બધું મેસેજ આપે છે હનુમાન ચાલીસામાં. તો આ છે પેલા કે, અને એમાં તમે ભગવાનના નામ લીધે રાખો તો બહુ પૂન છે. તો કેન યુ ઇમેજિન, તમે ભગવાનના નામ બીજા કોઈ માટે રાખો, બીજા માટે લ્યો, કેટલું એ તો અતિ ને અતિ. બીજું શીખો જો વેરી ઇમ્પોર્ટન્ટ છે કે ઇવન હનુમાનજી વેન્ટ ટુ લંકા, he came across Vibhishan, who was Ram Bhakta, who was also the brother of Ravan. વિભીષણ રામ ભક્ત હતો. એ રાવણને જઈને એમ કહે છે કે વાય ડોન્ટ યુ ગીવ ધીસ સીતાજી બેક, ઇફ યુ ડોન્ટ આપણો લંકાનો સત્ય નાશ થઈ જશે. ત્યારે રાવણે વિભીષણને કિક મારી, અને જ્યારે એને કિક મારી તો વિભીષણ ડિસાઇડેડ કે હું હવે રામને શરણે વયો જાઉં. અને રામને શરણે આવે છે ત્યારે શું થાય છે, રામની બાજુમાં સુગ્રીવ ને બીજા બધા વાનર આવે છે ને, બધા ના પાડે છે રામને, આને લેવાય, આ તો રાવણનો ભાઈ છે, આ તો ડીમન છે, આ તો સ્પાય તરીકે આવ્યો હશે. હનુમાનને ખબર હતી ને વિભીષણ કોણ હતો. ખાલી ઈશારો કર્યો, રામે એને સ્વીકારી લીધા. નોટ ઓનલી સ્વીકારી લીધા, તિલક કરી અને લંકેશનું ટાઇટલ આપ્યું કે તું લંકાનો રાજા થઈશ, મારી ગેરંટી. આપણને આ શું સમજાવે છે? આજે આપણે હનુમાન ચાલીસે એવા પ્રાર્થનાના રૂપે બોલવાના છે. અને હનુમાનજીને બે પ્રાર્થના કરવાની છે કે હનુમાનજી, જેવો ઈશારો તમે વિભીષણ માટે કર્યો હતો એવો જ ઈશારો અમારા શિલાબન માટે કરજો કે પ્રભુને શરણે આવે છે તેને પણ સ્વીકારી લે. તો ભાવથી બધા પ્લીઝ પહેલા શ્રીરામ જય રામ જય જય રામ કરશું, પછી હનુમાન ચાલીસા બોલી ને પછી પાછું. વાંધો નહીં, એક કેન્ડલ છે ને, ઇટ્સ ઓકે, લઈ લે આપણે અંજુ. પેજ 20. Shri Ram Jaya Ram Jaya Jaya Ram, Shri Ram Jaya Ram Jaya Jaya Ram, Shri Ram Jaya Ram Jaya Jaya Ram. श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधार, बरनव रघुवर विमल यस जोदायक फल जान, बुद्धिहीन तनु जानिके सुमिरो पवन कुमार, बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार. जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर, राम दूत तुलित बलधामा, अंजनी पुत्र पवन सुत नामा, महावीर विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी, कंचन बरण विराज सुवेशा, कानन कुंडल कुंजित केसा, हाथ व्रज और ध्वजा विराजे, कंधे मुंज जनेऊ साजे, शंकर सुवन केसरी नंदन,
तेज प्रताप महा जगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को तुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सिंह दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहारे रामचंद्र के काज सवारे लाए सजीवन लखन जिया हे श्री रघुवीर रसिउर लाए रघुपति कीन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र बदन तुम रोजस गावे अस कहीं श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीषा नारद सारद सहित अहिसा यम कुबेर दिगपाल जहाते कभी को विद कहीं सके कहाते तुम उपकार सुग्रीव ही कीना राम मिलाय राजपद दीना तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना युग सहस्र जो जन पर भानु लील्यो ताहि मधुर फल जानू प्रभु मुद्रिका मिली मुख माही जलम दिलाउंदि गए अजरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे ते राम दुआरे तुम रखवाड़े होतन आज्ञा बिन पैसारे सब सुख लहे तुम्हारी शरणा तुम रक्षक काम को डरना अपना तेज समारो पे तीनों लोक आगदे कापे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत बीरा संकट से हनुमान छुड़ावे मन कर्म वचन ध्यान जो लावे सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों युग परताप तुम्हारा है प्रसिद्ध जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुलारे अष्ट सिद्धि नवनिधि के दाता असबर दीन जानकी माता राम रसायन तुम्हारे पासा सदा रहो रघुपति के दासा तुमरो भजन राम को पावे जन्म जन्म के दुख बिसरावे अंत काल रघुवरपुर जाई यहाँ जन्म हरि भक्त कहाई और देवता चीतन धरिये हनुमत से ही सर्व सुख करिये संकट घटे मिटे सब पीड़ा जो सुमिरे हनुमत बलबीरा जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की नाई जो सत बार पाठ कर कोई छूटे बंदी महा सुख कोई जो यहाँ पढ़े हनुमान चालीसा होय सिद्धि साखी गौरीसा तुलसीदास सदा हरि चेरा कीजे नाथ हृदय महादेरा पवन तनय संकट हरणम
મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસવ સુરભૂપ શિયાવર રામચંદ્ર કી જય પવન સુત હનુમાન કી જય ઉમાપતિ મહાદેવ કી જય બોલો રે ભાઈ સબ સંતન કી જય શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. આને છે ને સંપૂર્ણને તમે જરાક અન્ડરસ્ટેન્ડ કરી લો સરખી રીતના. કોક બીમાર હોય ને, કોઈક બીમાર વ્યક્તિ માટે તમે પ્રાર્થના કરો ને તો શ્રી રામ જય જય રામ નાસે રોગ હરે સબ પીડા શ્રી રામ જય રામ. બીમારી ડાયગ્નોસ થઈ ગઈ ને દવા ના લખવી હોય તો શ્રી રામ જય રામ લાયસ જીવન લખણ જીયાએ શ્રી રામ જય. એન્ઝાયટી હોય આજકાલ તો બહુ થાય છે કોવિડમાં બધાને, તો શ્રી રામ જય રામ ભૂત પિશાચ નિકટ નહીં આવે શ્રી રામ જય રામ. ઘરમાં પ્રોબ્લેમ કઈ સંકટ આવી ગયો તો શ્રી રામ જય રામ સંકટ સે હનુમાન છુડાવે શ્રી રામ. કાલે છોકરાઓની એક્ઝામ હોય તો શ્રી રામ જય રામ વિદ્યાવાન ગુણી અતિ ચાતુર શ્રી રામ જય રામ. બહુ ઇમ્પોર્ટન્ટ છે. સેન્ડવિચ થઈ જાય ને, ચોપાયેલી સેન્ડવિચ થઈ જાય. આજે ગુરુવાર છે, હું ઘરે ગયો, જલારામ બાપાનો ફોટો જોતો હતો. જલારામ બાપાના ભક્ત સ્થાપિક જલારામ બાપાનું ભજન લઈ પછી આપણે ગીતાજી ઉપર જઈએ. આવો આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા. તમે શા માટે તલસાવો હવે શા માટે તડપાવો તમે શા માટે તલસાવો હવે શા માટે તડપાવો આવો આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા. ભક્તો સાથે આજે કાલાવાલા કરો ભક્તો સાથે આજે કાલાવાલા કરો ભજન કીર્તન કરી તમારી સેવા કરું ભજન કીર્તન કરી તમારી સેવા કરું પ્રભુ કૃપાથી હું તમારા ગુણ લાગાવું પ્રભુ કૃપાથી હું તમારા ગુણ લાગાવું. આવો આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા. ઘણા દુખિયા બાપા તમારી માનતા કરે ઘણા દુખિયા તમારી માનતા કરે સૌના દુખડા હરે સૌને સાજા કરે સૌના દુખડા હરે સૌને સાજા કરે બાપા ભક્તોને કાજ બાપા દુખડા સહે બાપા ભક્તોને કાજ બાપા દુખડા સહે. આવો આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા આવો બાપા ઘરે આવો બાપા. આપણે ગીતાજીને લઈએ થોડુંક, એટલે કૃષ્ણને આમંત્રણ આપવું પડે ને આપણને. શ્રી કૃષ્ણનું નામ રટી લે તારું જીવન સફર કરી લે શ્રી કૃષ્ણનું નામ રટી લે તારું જીવન સફર કરી લે. દુર્લભ માનવ દેહ મળ્યો છે દુર્લભ માનવ દેહ મળ્યો છે પ્રભુને તું જાણી લે શ્રી કૃષ્ણનું નામ રટી લે તારું જીવન સફર કરી લે. શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ કૃષ્ણ શ્રી કૃષ્ણ. દુર્લભ માનવ દેહ મળ્યો છે. What is the meaning of દુર્લભ word? Do you know? No? What are we singing દરરોજ અંજલિ ગીતમાં છેલ્લે?
દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી. Durlabh is rare. Today, at the end of Anli Git, we will be singing, God, please, this rare human body, give it to her so she has a second chance. આ ભજનમાં એમ કે છે, દુર્લભ માનવ દેહ મળ્યો છે. You already got this rare human body. Use it. 1 minute માટે એવો વિચાર કરો કે આપણું ડેથ થઈ ગયું. આપણો ફોટો અહીંયા છે, પબ્લિક ગાશે આપણા માટે. દેવ દુર્લભ માનવ દેહ, દેવ દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી એટલે સેકન્ડ ચાન્સ મળે. હવે એક તમને સ્ટોરી કરું. You want to go and buy a car. Very expensive. You like it. You haven't got enough money. Salesman said, no problem. I'll check your credit score and give it to you on credit. Sorry, mate, your credit score is so bad. Go back, do some hard work, and we'll see. આપણું ડેથ થાય ને આપણે ભગવાન પાસે જાય, God, please give me a birth in a good family. But God says, no problem. Let me check your karma. Oh, I'm very sorry. Your karmas are so bad. You can't have a good birth. Go back. Go back. એટલે એ કહે છે ને અનલિખિતમાં આપણે એટલે કહે તો આ આપણે એક વસ્તુ નથી કે આપણે મરી ગયા પછી કોઈક આપણા પાસે જે વસ્તુ માગવાની છે, આ ભજન કે તમારી પાસે છે, જાણી લ્યો, યુઝ કરી લ્યો એને. વેરી ક્વિકલી એક સ્ટોરી તમને કહું. એક મેન ગોટ લોસ્ટ ઇન ધ ફોરેસ્ટ એટ નાઇટ, કાળી અમાસની રાતના 2:30 વાગ્યા હતા. હી ડીડન્ટ નો વેર ટુ ગો. એ ટિપ્ડ ઓવર અ બેગ. બાજુમાં નદી હતી. એને એમ થયું કે કાંકરી ફેંકી ને આલ કિલ માય ટાઈમ. કાંકરી ફેંકીને વેન હી વોઝ અબાઉટ ટુ થ્રો ધ લાસ્ટ વન, સનરાઈઝ, ડાયમંડ. Oh my God! બધા ડાયમંડ ફેંકી દીધા. આપણું એવું ના થાય. ડોક્ટર કે હવે ટાઈમ ઇઝ અપ. ત્યારે આપણે રિયલાઇઝ થાય, સાલા ડાયમંડ જેવા દિવસો હતા, વેડફી નહીં ગમે. ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. જાને ક્યાં જાદુ ભરા હુઆ ભગવાન તુમારી ગીતા में. Why is it that every Hindu, when they go in the court, they have to say and put the hand on Bhagavad Gita, मैं बोलूंगा, सच बोलूंगा, सच के सिवाय कुछ नहीं बोलूंगा. I will speak the truth, nothing but. Why haven't you asked yourself a question? Why Bhagavad Gita? Why not Ramayana? Why not Bhagavad? Why not Mahabharata? Why not anything else? Because everywhere else is the story about Bhagwan. This is the constitution of life, spoken directly by Shri Krishna. This is not the story about Krishna. You drive your car according to the rule of the police is supposed to protect you. You drive your car against the rule of the police, even if the policeman is your brother, he has to arrest you. So God says, you live your life according to the rules I've learned in Bhagavad Gita, I'm here to protect you. If you live your rules against the rules of Bhagavad Gita, I'm here to punish you. Simple. 2 + 2 is 8. 2 + 2 is 4. હવે 18 chapters. Okay? તમને બધાને ખબર છે 700 શ્લોક છે, 18 chapters છે. The first 6 chapters is karma, middle 6 chapters is bhakti, last 6 chapters is નોલેજ. એટલે તમે કાંઈ કોઈની સેવા કરતા કરતા જો ભક્તિ હશે ને તો તમારે નમ્રતા હશે. કોઈની સેવા કરતા કરતા તમે નોલેજ મેળવશો ને તો you will love to share it quickly. હવે ફર્સ્ટ શ્લોક is very important. First શ્લોક is so important કે spoken by the blind king. Is it not just right કે જે blind king હતો, he was representing ignorance. એના 100 દીકરા હતા. નાનો ભાઈ બિચારો ગુજરી ગયો છે, 5 દીકરા હતા. 100 દીકરા હતા તો નાના ભાઈના 5 દીકરાને પોતાના દીકરાને જેમ મોટા કરે તો ઘરમાં ઝઘડા ના થાય ને. પણ એ કેવો સવાલ બોલે છે પેલા ગીતાજીના પહેલો શ્લોક. ધર્મક્ષેત્રે કુરુક્ષેત્ર સમોવેતાય મામકમ પાંડવસ્ય કિમ અકૃવતે સંજય. મારા દીકરાઓ ને મારા ભાઈઓના દીકરાઓ સામસામા શું કરે છે? આ સવાલ પૂછાય? It's a wrong question. The right question should be, અમારા છોકરા સામસામે શું કરે છે, rather than મારા દીકરા ને મારું તારું. બરાબર? એટલે that was the cause of the Mahabharata war between the two families. તો પહેલા અધ્યાયમાં તો અર્જુન, કૃષ્ણ બહુ ક્વાયટ છે. અર્જુન જ બધી એની દલીલ કરે છે. અર્જુન who prepared Yudhishthir and for the war, same Arjun is now saying, I don't want to go to this war. આ બધાને મારે મારી નાખવાના છે. માય બધા કઝિન્સ, ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય. એ તમે ગીતાજીના હું તમને નંબર એટલે કહું છું કે તમે તમારી જાતે જઈને ડિટેલમાં વાંચી શકો. ચેપ્ટર 1 શ્લોક 37, 38, 39, 40, 41. આ 5 શ્લોક શું કઈ દલીલ કરે છે અર્જુન? હજુ કે કૃષ્ણ, I don't want to go to this war because if I kill all the men,
ઓલ ધ વિમેન એકલા થઈ જશે. વિમેન એકલા થઈ જશે ને તો ફેમિલી ટ્રેડિશન મરી જશે. ફેમિલી ટ્રેડિશન વહી જશે ને તો આ બધું કુળનો નાશ થઈ જશે. કદાચ એ બાળકને જન્મ આપે તો કદાચ એને ખબર નહીં કે આનો ફાધર કોણ છે, આને ખબર નહીં કે આનો ફાધર કોણ છે, તો આનું શ્રાદ્ધ કોણ કરશે, અને એનું શ્રાદ્ધ નહીં થાય તો બધા ભૂત શરીરમાં રહેશે. આવી બધી દલીલ કરે છે. એટલે કૃષ્ણને બીજા અધ્યાયમાં, હારા તું પંડિત થઈ ગયો છો, તું તારી જાતને શું સમજે છે? Even if you kill them or you don't kill them, they're going to die anyway. Consider yourself lucky કે તને તારા ધર્મનું પાલન કરવા મળે છે. Supposing you are a policeman. You stop a car which is speeding, and the driver is your wife. એ ઘરે જઈ એના મોટા ભાઈને બધા કહે કે બના એરેસ્ટ ના કરે આપણા એટલે રાતના કોઇન્સિડન્ટલી મને ફોન કરે. No, you have to arrest because તારા ધર્મ, you are responsible, you have to fulfill your duty, you have to arrest. And then I tell him, whether you arrest or you don't arrest, the junior police which is going to arrest her anyway, if you don't arrest, you will be dishonored to such a level, it is better for you to die. Krishna Arjuna case, chapter 2, slok 33 and 34. તું આ લડાઈ નહીં કર ને તારું એટલું અપમાન થશે, આના કરતા તારે મરી જવું સારું. હવે શું થાય છે? ચેપ્ટર 2 રિસ્પોન્ડન્સીમાં આવી ગયો એટલે ચેપ્ટર 2 શ્લોક 7માં અર્જુન કૃષ્ણને કહે છે, કામ કર ને, એને ખબર નથી આ ભગવાન છે, તું મારો ગુરુ થઈ જા, હું તારો ડિસાઇપલ થઈ જાઉં, નાવ આઈ વિલ ડુ વોટ યુ ટેલ મી. હવે શું થાય છે? અપ ટુ ચેપ્ટર 2 શ્લોક 53 શું થાય છે? મોટિવેટ કરે ને કૃષ્ણ અર્જુનને. કેવી રીતના મોટી કરે છે? પહેલા એને સમજાવે છે કે the soul is never subject of birth and death, what you will be seeing on the death of the body. પછી એને સમજાવે તારા ધર્મનું તું પાલન કર. પછી એને આપણે સમજાવે છે કે તું યોગ યુક્ત એટલે ભગવાનની સાથે એક થઈને તું કર. એટલે એને આત્માનું જ્ઞાન આપે છે, કર્મનું જ્ઞાન આપે છે, ધર્મનું જ્ઞાન આપે છે, અને ભગવાન સાથે એક થઈને કર તો તું પાપ નહીં કર. ચેપ્ટર 2 શ્લોક 39માં કહે છે, બિકોઝ તને કોઈ સેલ્ફિશ મોટિવ તો નથી, હું તને કહું છું એટલે કરે છે, એટલે તું આ લડાઈ કરીશ તને પાપ નહીં લાગે. ચેપ્ટર 2 શ્લોક 38માં. તો ચેપ્ટર 2 શ્લોક 54માં અર્જુન હવે ક્વેશ્ચન પૂછે છે, કૃષ્ણ, can you tell me this knowledge that you are giving, reality, are there such people in this world? And if there are, can you tell me how do they speak, how do they behave, how do we recognize them? એને કે એમ નથી પૂછ્યું કેવા કપડાં પહેરે, કઈ ગાડી વાપરે છે, કેવા મકાન મારીએ છે. આપણે તો શું, કોઈ આવે ને ગાડી કઈ લે એવો છે, કપડાં કેવા પહેર્યા છે. મિસજજમેન્ટ કૃષ્ણ આ કે છે, સમજાવે છે કે એક્ઝામ્પલ આપું તમને. A man went into the Pizza Hut, very smart, he ordered pizza. He saw a scruffy person અને એમ થયું એટલું મોઢું બગાડ્યું, સાલા આવી રેસ્ટોરન્ટમાં આવા આવે છે. એના બેડલા કેટલા, એ એક જ ખુરશી ખાલી હતી ને સ્ક્રફી માણસની સામે જ બેસવું પડ્યું. પિઝા આવ્યા તો એ એક પીસ ખાધો, ઓલા સ્ક્રફી માણસ એક બીજો. આ સૂટવાળો ભાઈ એટલો કતરાય સાલો એક મારા પિઝા ખાય છે એમ કહેતા કહેતા બે એક છેલ્લો પીસ વધ્યો તો સ્ક્રફી માણસે લઈ 2 ટુકડા કરીને અને આપ્યો ને ઓલે આપ્યો. એ જેવા પૂરા થયા ને તો ઓલા સૂટવાળે જે પિઝા ઓર્ડર કર્યા હતા ને એ આવ્યા અને કે તારે પિઝા આવ્યો, એ કે પિઝા આ તો કે ઓલા સ્ક્રફી માણસે ઓર્ડર કર્યા હતા એના હતા. તો વિચાર કરો કે આમાં કેટલું મિસજજ થઈ જાય ભાઈ. રિયલિટી સ્પીકિંગ સારો માણસ ઓલો કહેવાય ને, આ તો ખરાબ માણસ કહેવાય. એટલે જે ખરાબ હતો એ બધાને સારો લાગે, જે સારો હતો એ બધાને ખરાબ લાગે. આ કૃષ્ણ કહે છે, સમજાવે. હવે શું એમાં કહે છે કે કૃષ્ણ કહે છે when you watch too much advertisements, billboards, televisions and all that, you have to remember one thing, these business people are paying thousands of pounds for it. They are not stupid, they have not done charity, they are buying your eyes. તમારી આઈસથી તમે વસ્તુ જુઓ ને એટલે તમને વસ્તુ ગમવા માંડે, વસ્તુ ગમે એટલે એના પ્રત્યે એટેચમેન્ટ થાય, એટેચમેન્ટ થાય એટલે ડિઝાયર થાય, ડિઝાયર થાય એટલે તમે ડિઝાયર એટલી ફૂલફિલ કરવાનું મન થયા. હવે એ વસ્તુ જે તમારે જોઈ છે 10,000 પાઉન્ડની હોય, પૈસા ના હોય, 6 મહિના ઓવર ટાઈમ કરી હું 10,000 ભેગા, 6 મહિના ઓવર ટાઈમ કર્યા, 10,000 ભેગા થયા, વસ્તુ લેવા ગયા, વસ્તુનો ભાવ વધી ગયો, 12,000 થયા. એજિટેશન, ફ્રસ્ટ્રેશન, એંગરમાં શું થાય છે? You lose your sense of talking. Scientifically, it has been proved, અને ગીતાજીમાં કહે છે, an angry person loses a brain cell, અને એની યાદશક્તિ ઓછી થતી જાય, અને ફ્રસ્ટ્રેટેડ થઈ જાય. પછી એંગ્રી થવા માટે તમારે સામે બીજો કોઈ વ્યક્તિ ગોતવો પડે. તમે તમારી એ પત્ર કાંડો, સામા માણસની પત્ર કાંડો. એટલે કૃષ્ણ કહે છે પહેલેથી ને ચોપ ઇટ ઓફ. તમે
ટોપ ઓફ ધ સ્ટેરકેસ હોય ને તમારા હાથમાંથી બોલ પડી જાય, ઇફ યુ આર ક્વિક ઇનફ એ તમે બોલ પહેલા સ્ટેપમાં પકડી લેશો. કદાચ મિસ થઈ જાય તો બીજા સ્ટેપમાં તો કદાચ પકડી લેશો. ઇફ યુ મિસ ધ ફર્સ્ટ સ્ટેપ એન્ડ ધ સેકન્ડ સ્ટેપ યુ વિલ નોટ બી એબલ ટુ સ્ટોપ ધ બોલ. આ કે છે કે વસ્તુ જોઈને ત્યારે જ એને કટ ઓફ કરી નાખો. કદાચ વસ્તુ ગમી ગઈ ને તો ડિઝાયર થાય ને ત્યારે કટ ઓફ કરી નાખો. એક વખત વસ્તુ ગમીને ડિઝાયર ઊભી થાય, થર્ડ સ્ટેપ ઇમ્પોસિબલ. આ કે છે આપણે કૃષ્ણ. હવે ત્રીજા અધ્યાયમાં કર્મની વાત આવે છે. ચેપ્ટર 3 શ્લોક 21. લીવ યોર લાઈફ ઇન સચ અ વે that you become an example to the world. For example, તમે સિગરેટ પીતા હો, તમે તમારા દીકરાને કહો સિગરેટ બંધ કરી દે, પહેલા તમે બંધ કરો. Be an example. 321. Chapter 3 શ્લોક 36 is the second question of Arjun. Listen to this, a very important question. Krishna's 16 questions in Bhagavad Gita are very important. એમાં બીજો ક્વેશ્ચન એવો બીજો છે, કૃષ્ણ, can you tell me, એવું શું છે કે માણસને ખબર છે કે આ પાપ છે અને તો એ પાપ કરે છે? અથવા એવું શું છે કે માણસને ખબર છે કે આ ખોટું છે તો એ માણસ ખોટું કરે છે? એડિક્શન, લસ્ટ, ઇન્ટેન્સ ડિઝાયર. કરે છે ને? તો તમને લાગે છે આ બધા અમુક ટેરરિસ્ટ હોય એને અંદર નહીં ખબર હોય કે અમે કરીએ છીએ ખોટું છે? ગ્રીડીનેસ છે ને, એટેચમેન્ટ છે ને. ચેપ્ટર 4. હું થોડું બહુ ઓછું સમરી કરું છું. ચેપ્ટર 4 શ્લોક 11. કૃષ્ણ says, I reciprocate to you according to how you worship me. હવે નરેન્દ્રભાઈ ચોટાઈને કંકોત્રી આવે. પરમ પૂજ્ય શ્રી નરેન્દ્રભાઈ ચોટાઈ, આ 12મી તારીખે 10 વાગે તમે અમારી ઘરે આવશો તો વી વિલ બી સો બ્લેસ્ડ. એને ઈ જ ટાઈમની બીજી મંત્ર, મિસ્ટર એનસી કમ ટુ અવર ફંક્શન. એને જવું હોય ને તો એમના વાઈફ ના પાડી દે, રહેવા દો, અહીંયા પેલા કેટલા માનથી બોલાવ્યું છે. ભગવાન આ કહે છે કે તમે જય શ્રી કૃષ્ણની બદલીમાં જે એસ કે લખો છો, એટલે ભગવાન કહે છે તને મારા નામ લખવાની પણ ફુરસદ નથી. વોટ આર યુ એક્સપેક્ટિંગ ફ્રોમ મી? ચેપ્ટર 4 શ્લોક 40. આ છે ને બધા કામના શ્લોક છે ને, એ જ હું લઉં છું. ચેપ્ટર 4 શ્લોક 40. ઇફ યુ are in doubt, કોઈ દિવસ, never go and ask a question who does not believe in God. For example, you come to me and say, look, Vinokal, I got some problem. આ મંત્ર બોલતું. After a month, problem solve ના થયો. If he goes and asks somebody who doesn't believe in God, એ શું કહેશે ને ખબર છે? અમે તો તને કેદી ના કહેતા હતા ભગવાન છે જ નહીં, તું હાલી નીકળો, તો માનતો નહોતો. જો જોયું ને, ઇફ યુ કમ એન્ડ આસ્ક મી, વિનુકલ 1 મહિનો થયો આ મંત્ર અમે બોલ્યા કે ફેર નથી. મેં સારું થયું તું મંત્ર બોલ્યો. જો તું આ મંત્ર ના બોલ્યો તો તારા પ્રોબ્લેમ વધત, મંત્રથી તારા પ્રોબ્લેમ વધ્યા નહીં. See the difference. When always teach your children, never ever go and discuss these problems with somebody who is alcoholic, drugs, or somebody who does not believe in God. એ તમને અહીંયા ખેંચી જશે. Chapter 5, એક શ્લોક ખાસ તમને કહી દઉં. Chapter 5 શ્લોક 11. When somebody hurts you and when somebody gossips about you, be very happy. Because every time you do not react, Bhagwan has used that person to clean your પાપ. તમારા પાપ ધોવાઈ જાય. Chapter 6 પતાવીને પછી હું કટ કરી નાખું. છેલ્લી વાત કરી દો. If your mind is under your control, he's your best friend. If you are a slave to your mind, he's your biggest enemy. દાખલા તરીકે, you decide, લંડનમાં રહેતા હો અને લેસ્ટરમાં મોરારી બાપુની કથા છે ને મારે 2 વાગે કથા સાંભળવા જાવી છે. ઘરમાં બધાને કહી દો આજે મારે તમે બપોરે ફોન નહીં કરતા, હું ફોન નથી લઈ જવાનો, હું ફોન ગાડીમાં રાખું છું, મારો મૂડ એટલો છે, મારે કથા સાંભળવી છે. 11:30 નીકળ્યા ઘરેથી ખાઈને. પેલી રેસ્ટોરન્ટમાં ગયા, બાજુવાળાએ કીધું બને ચાલ ને આપણે જરા ખાઈ લઈએ. એ દાદ દંડ દેતો, નોટ ઇન્ટરેસ્ટેડ, બિકોઝ એને ફોકસિંગ 2 વાગ્યા પહેલા કથામાં પૂગું છું. સર્વિસ મોટરવેમાં ગયા, પેલી સર્વિસ આવી, પિઝા બાજુવાળાએ કીધું પિઝા એના ફાઇન, બહુ ફાઇન છે, ચાલ ને આપણે લઈ લઈએ. થોડુંક મન થઈ જાય છે, તો there's a guy at the back stopping you. પાછી બીજી રેસ્ટોરન્ટમાં ગયા, ઓલો બાજુવાળો કે અહીંયાના બાના જેકેટ પટેલો છે, ગઈ લાસ્ટ ટાઈમ ખાતા હતા ને જીવે રહી ગયા હતા. બાજુ પાછળ સાંભળતા જ નતા. સીધી ગાડી લઈ લીધી સર્વિસમાં, 4-5 ઓળખીતા નીકળ્યા. કલાક નીકળી ગઈ. કથામાં 2 વાગ્યાની બદલીમાં 3 વાગે પૂગ્યા. જગ્યા નમળે, ઊભા કંટાળીને કથા સાંભળીને આવ્યા. ઘરે આવીને કોઈ પૂછ્યું મજા આવી? આને કરતા ન ગયો તો સારું હતું. હવે ચેન્જ ધેટ એપિસોડ. તમે નીકળ્યા કથા સાંભળવા માટે, રેસ્ટોરન્ટ વાળા ઇગ્નોર, પિઝા હટ ઇગ્નોર, જેકેટ પેટેટો ઇગ્નોર. કથામાં 1:45 પૂગી ગયા. ઓલા કે ભાઈ આવો આવો આવો, મજા, ફાઇન જગ્યા કરી દીધી. કથા સાંભળી. ઘરે આવીને પૂછ્યું આવો છે બાણા, શું કથા હતી આજે, તો બહુ મજા આવી. આ શું સમજાવે તમને? બાજુમાં કોણ છે? Who is the guy next to you? Your mind tempting you. So every time your mind is tempting you, if you do not listen to the tempted mind and listen to the conscious at the back, you will be sukhi.
If you get the temptation of your mind, you'll be dukhi. So ગીતાજીના છઠ્ઠા અધ્યાયમાં પાંચમા શ્લોકમાં અને છઠ્ઠા શ્લોકમાં કૃષ્ણ કહે છે, if your mind is under your control, is your best friend. If you are a slave to your mind, is your biggest enemy. વાસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. કૃષ્ણમ વંદે જગદગુરુ. બધા ભાવથી અંધી ગીત લઈ લેજો. પેજ 61. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રાર્થના પ્લીઝ. પ્રાર્થના પેજ 61. બધા પ્લીઝ ભાવથી. હે નાથ જોડી હાથ પાયે પ્રેમથી સૌ માગીએ શરણું મળે સાચું તમારું એ હૃદયથી માંગીએ જે જીવ આવ્યો આપ પાસે ચરણમાં અપનાવજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો પરમાત્માએ ને શાંતિ સાચી આપજો વળી કર્મના યોગે કરી જે કુળમાં એ અવતરે ત્યાં પૂર્ણ પ્રેમે ઓ પ્રભુજી આપની ભક્તિ કરે લખ 84 ના બંધનોને લક્ષમાં લઈ કાપજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો સુસંપત્તિ સુવિચારને સતકર્મનો દૈવારસો જનમો જન્મ સતસંગતિ કીર્તાર પાર ઉતારજો આલોકને પરલોકમાં તવ પ્રેમ રગ રગ વ્યાપજો પરમાત્માને શાંતિ સાચી આપજો પરમાત્માએ આત્માને શાંતિ આપજો મળે મોક્ષ કે સુખ સ્વર્ગના આશા ઉરે એવી નથી દિયો દેહ દુર્લભ માનવીનો ભજન કરવા ભાવથી સાચું બતાવી રૂપ શિરણ છોડ હૃદયે સ્થાપજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો પરમાત્માએ આત્માને શાંતિ સાચી આપજો પરમાત્મા એ આત્માને શાંતિ સાચી આપજો. પેજ નંબર 33. શ્રી શંકર ભગવાન કી જય. શ્રી રામચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. જગદંબે માતા કી જય. ગંગા માતા કી જય. ભારત માતા કી જય. पवन सुत हनुमान की जय. सत्य सनातन धर्म की जय. सब धर्मों की जय. धर्म की जय हो. अधर्म का नाश हो. प्राणियों में सद्भावना हो. विश्व का कल्याण हो. ओम नमः
Parvati Pataye Hara Hara Maha. श्री सदगुरुदेव की जय। अपने अपने गुरुदेव की जय। सब संतन की जय। कलराम बापा की जय। वीरबाई मात की जय। अपने अपने माता पिता की जय। अपने अपने गुरुदेव की जय। गुरु ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुरे साक्षात पर ब्रह्म तस्मै श्री गुरुवे नमः। કંઈક ને કંઈક તમે ચેન્જીસ કરી પ્લાન ચેન્જ કરીને આવ્યા છો એનું પૂન તમને મળે ને આપણે જોતું નથી. આપણે તેમના આત્માને શાંતિ આપે અર્પણ કરી દઈએ. કાયેન વાચા મનસેન્દ્રિયે બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવ કરોમિ યજ્ઞ સકલમ પરસ્મૈ નારાયણાયેતિ સમર્પયામિ. નારાયણાયેતિ સમર. આજની પ્રાર્થનામાં કંઈક મિસ્ટેક થઈ હોય તો આપણે વિહિતમ અવિહિતમ એટલે જાણે અજાણે ફોરગિવનેસ પ્રેયર કરી લઈએ. કરચરણ કૃતમ વાક કાયજમ કર્મજમ વા શ્રવણને જનમ વા માનસમ વાપરાધમ વિહિતમ અવિહિતમ વા સર્વમેતત ક્ષમક્ષ્વ. જય જય કરુણાબદે શ્રી મહાદેવ શંભો. શ્રી મહાદેવ શંભો. Shri Mahadev. May I now request Rushit Datta to come forward, and then Pritesh Dattani, and then Rupal and Sonal Dattani. Thank you. Jai Shri Krishna, everyone. I'm Rishit, one of Shila Fei's nephews and unofficially her favorite nephew. And I would like to say a few words on behalf of the Datta Parivar. When trying to put something together like this, a speech for someone, it's not a matter of trying to find the words of what to say. It's more about doing justice to that person within a short few paragraphs. So I'll try my best. I'm sure the other speeches would have a lot more information on her, but I thought I wanted to say a few things that were new to me and maybe new to Rupal and Sonal as well. So I'll start off obviously saying the basics, which she was born on the 28th of January, 1955, as the youngest of 5 siblings in a small village called Yala near Kisumu, Kenya. In 1973, at just 18, she followed Bapuji to the UK, settling in Thornton Heath, South London. Soon after that, Shila Fei found work at a printing press, which I did not know about, in Croydon. At that time, her weekly salary actually was higher than anyone else in the family. And as such, at such a young age, the bulk of the household expenses were being paid for by her. She continued working at the press until 1976, when my dad bought a convenience store in Blackheath. Leaving her well-paid job to help dad in the store, my dad always credited Shila Fei for that without her help and support in looking after the store in those early years, he would not have been able to start his further businesses. For me, living in Blackheath are my earliest memories of Shila Fei, living together above the shop with Shila Fei, feeding me healthy diets of dahi, khan, and rotli. After getting married, for most parts, Shila Fei remained in Southeast London, and in the early 2000s, Rameshwara, Shila Fei, Rupal, and Sonal moved to Stanmore. Despite moving up there, she was always a South Londoner at heart. I recall she would always comment that the South London pani was always sweeter, or the bus drivers in North London are so rude and never thank when she lets them out. Being in North London, distance was no issue for her. Each Rakshan Bandhan, without fail, Shila Fei would take a train to make sure she tied a Rakhi on each of her brothers. Without fail, each week she would visit Ba at the care home in Tooting. Sadly, over the past few years, the person that we knew was taken away from us when dementia began to set in.
a disease that is becoming all too common. Rameshwar, Rupal, and Sonal, we know it wasn't easy those few years, but the unwavering love and care you showed would certainly have been felt by her. We're fortunate that all the pictures that we do have of her are of her always laughing, smiling. And that's how I feel that we should all remember her, fun and young at heart. Before I pass over the mic to Pritesh, my nephew Kush, who's currently in Australia, wanted me to say a few quick words on his behalf. Rameshwar, Bhupal Fay, Sonal Fay, I am deeply sorry I cannot be there with you, but I know the rest of the Datta crew are by your side and supporting you. I have so many fond memories of Sheila Fay, especially Oba and I jumping on the bus most weeks to visit Sheila Fay in Welling and having chai and biscuits. Ripple Fay, please be strong. I do not recall a time when you were not with Sheila Fay. I feel not only have you lost a mum, but a friend. Lots of hugs and kisses from down under. Kush. Just Krishna. Yes. Jai Shri Krishna. May I first begin by thanking all of you for making the journey here today to pay your respects to Ramesh Gaga, Rupal, Sonal, and Dattani Parivar. Hopefully you also enjoy some memories of Shilakumari that I share with you tonight and have also been shared already. For those of you who don't know me, my name is Pritesh Dattani and I am Ramesh Gaga's nephew, son of late Amritlal and Josnaben Dattani. I was asked yesterday to say a few words on behalf of the family. And let me just say, it was an honor to do so. From the bat, it was clear Shilakumari liked to challenge. We first met Shilakumari when she took up the challenge to marry Ramesh Gaga in 1983. Now, for those of you who know, that was a famous summer for cricket, but also the start of their new lives together. You could say he was her Kapil Dev, but it was she who knocked him for a six. I have to say, it wasn't a challenge for the faint-hearted. Nonetheless, she agreed to marry him, and very quickly, she became an integral part of our family. From their wedding day, however, it was clear that she would be keeping Ramesh Gaga on his toes, throwing him the odd googly. That day, the wedding John arrived a little late, and I think she made him sweat a little, probably deliberately. From day one, she was keen to mingle, getting to know all the family members, and was also a very keen shopper back in the day, often going shopping with my sister in South London. Family was very important to her, and it was clear from early on the common values from the Dattani and Datta Parivar overlapped in abundance. Honesty, humility, and excellent business acumen. Throughout their lives together, they owned and operated grocery stores together in Kent and South London, branching out alone following a stint with my dad. She would love nothing more than pricing up stock, sorting it, stacking it, but nothing more than the beautiful sound of the cash register ringing, quite frankly. I remember once racing her to price up some tinned foods. I think she let me win. She also helped out Praveen in the business for some time. It was clear that business was in her blood. Diwali gatherings were always another part of the year we would get to meet. She would love taking part in those, making sure the food delicacies on offer up to scratch, dancing or singing. She loved every moment. It's fair to say she could sometimes be a bit shy, but by the smile on her face, she always knew she was having a great time. It was rare to attend one of those gatherings without Shilakumi's shoulders dancing to the music. For those of you who don't know, Ramesh Gaga lived with my parents, with my sister and I, when he was young. It was at this time, before his marriage, he introduced me to eating chicken. And oh my God, it tasted good. He showed me the best places to stop for it on our way back from a day out, and also the best places to buy it. It was only recently I was telling my two kids, Shay and Gia, how I discovered chicken. So you can imagine my surprise when I discovered him starting to read the ingredients on biscuit packets intensely and scrutinizing their every E number. I was curious. What was he doing?
Anything with animal fat was suddenly no longer on the menu. No more chicken. I wonder who was behind that idea. They do say behind every great man is a great woman. Shilakaki had many wonderful traits about her, but most importantly, she was a loving and caring soul. She never shouted about it, choosing to let her actions dictate her person she was. From a personal perspective, I can attest to this. She would visit regularly my mum when my mum was ill and needed someone during the most difficult time of her life. She would visit often, bring food, bring hair oil, apply the hair oil, style mum's hair, paint mum's nails, and indeed, most importantly, just be a hand to hold for my mum. A little pampering for my mum went a long way to putting a smile on her face. And Shilakaki, I can thank you for that. As I stand here today, it would be amiss of me. It would be amiss of me to ignore the fact Shilakaki had been unwell for the last few years. Speaking from experience and time that has lapsed, we soon forget the illness and realize that she always has been and remains in our hearts and within ourselves. Finally, if I may say a short message from Shilakaki to her immediate family. Something I know she would have wanted to say but never got the chance to say. To Ramesh, Rupal, and Sonu, thank you. Thank you for being there for me. Thank you for being patient with me. And thank you for watching TV with me. Thank you for being my chef. Thank you for making sure I eat my medication. Thank you for doing everything you could do for me. Thank you for holding my hand when I needed you the most. Most importantly, thank you for being my family. Jai Shri Krishna. Rupal and Sonal, please. Everyone, Jai Shri Krishna, Jai Jalaram. For those of you who don't know us, I'm Sheila's oldest daughter, and this is Sonal, youngest daughter. Just to say a few words, our mum to us was a special person who cared for us as children and held us in her hands. She loved and treasured both of us every day, even throughout the tough times. For instance, when we got bullied at school, she'd always phone the school and get onto them and get it stopped. My mum was a very caring and passionate person who adored her garden, loved her plants, and of course, we'll all miss her Ondwo and Vara. She was always the life and soul of every party. Like any normal person, she had her flaws, but she was tough and taught us how to be strong. She was a dedicated wife and a loving daughter, and also a loving, caring sister. She took care of my Saraswati, and now I know they're together. She passed away. Then sadly, 5 years ago, my mum got her own diagnosis of dementia. My mum fought every battle with her illness, but remained strong and dignified throughout till the end. She was so many things to people, but to me and my sister, she was our mother. So precious and dear, she meant the world to us, and words cannot describe the sadness of her loss, and we'll miss her every day. It's hard to believe you're no longer with us, Mum, but we know you are in good hands with Jalaram Baba. Jai Shri Krishna. Golakvasi Mara Puja Mata Shri Shila Benda Datanina Sarve Vaishnava Jai Shri Krishna. Golakvasi Mara Puja Mata Shri Shila Benda Datanina Sarve Vaishnava Jai Shri Krishna. Golakvasi Mara Puja Mata Shri Shila Benda Datanina Sarve Vaishnava Jai Shri Krishna. Amara Sarve Pitruvana Sarve Vaishnava Jai Shri Krishna.
થેન્ક યુ. એક પ્લીઝ જે ભાઈ બહેનોએ પેલા કુટુંબને મળી લીધું હોય ને એ પાછા ક્યુમાં ના આવતા, બધા ઓલી બાજુના દરવાજામાંથી બહાર આવી જાજો. અને બીજા જે ન મહિલા હોય ને, એવરીબડી પ્લીઝ કમિંગ ફ્રોમ ઓનલી વન ડાયરેક્શન, કોઈ વચ્ચેથી ના આવતા. આપણે શાંતિ પાઠ કરીએ તે પહેલા ખાસ એક વસ્તુ કહી દો, 3 વખત ઓમ શાંતિ આવે છે ને, રીઝન ફોર ઇટ એન્ડ ધેર ઇઝ અ વે હાઉ ટુ સ્પીક ઇટ. એમને ઓમ શાંતિ ઓમ શાંતિ ઓમ શાંતિ બોલવાનું નથી, કે એની પાસે ડીપ મિનિંગ છે. તો ફર્સ્ટ શાંતિ હેઝ ટુ બી લાઉડ. You're asking God to give you peace from the natural disasters of the world. You're covering a bigger area. The second Shanti has to be middle voice. You're asking Lord to give you peace around us. And the third Shanti has to be whispering voice. You're asking Lord to give you peace within yourself. Om yo yo shantirantariksha shanti prithvi shanti rapa shanti aushadayah shanti वनस्पतयः शान्ति विश्वदेवाः शान्ति ब्रह्म शान्ति सर्वगुं शान्ति शान्तिरेव शान्ति सामा शान्तिरेद्धि ॐ शांति शांति शांति. સર્વ વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ. અરવિંદભાઈ, રમેશ મોદી ને રજનીભાઈ પ્લીઝ.